નમસ્કાર મિત્રો, હું છું યોગેશ વ્યાસ. કમ્પ્યુટર ડિજીક્લાસમાં આપ સૌનું સ્વાગત છે. આજે લેક્ચર નંબર 56 માં આપણે જોઈશું હાઉ ટુ ઇન્સર્ટ ટેબલ. પરંતુ આ ટેબલ આપણે માઇક્રોસોફ્ટ વર્ડ 2019 ની અંદર જોવાના છીએ અને તેના લેક્ચર નંબર 005 માં જોઈશું. તો મિત્રો શરૂ કરીએ. આ વિન્ડોઝ 10 છે. આ વિન્ડોઝ 10 માં આપણે સૌપ્રથમ વર્ડ ઓપન કરીએ. વર્ડ એપ ઓપન થાય, ન્યૂ ડોક્યુમેન્ટ. આપણી સામે આ વર્ડનું એક ન્યૂ ડોક્યુમેન્ટ ઓપન છે. આજના ટોપિકમાં આપણે એ જોવાના છે કે ટેબલ ઇન્સર્ટ કેવી રીતે કરવું. સૌપ્રથમ ઇન્સર્ટ મેનુમાં જઈશું. ઇન્સર્ટ મેનુમાં તમને એક ટેબલ પેનલ દેખાશે. આ ટેબલ પેનલમાં ટેબલ મેનુ છે. આ ટેબલ મેનુમાં તમને એક ડ્રોપ ડાઉન એરો દેખાય છે. આ ડ્રોપ ડાઉન એરો પર આપણે ક્લિક કરીશું. ટેબલ ઇન્સર્ટ કરવા માટેના કેટલાક ઓપ્શન દેખાશે. આ ટેબલ ઓપ્શનમાં સૌપ્રથમ તો તમને જે 10 બાય 10 બોક્સ દેખાય છે એમાંથી જેટલા બોક્સ સિલેક્ટ કરશો એટલું ટેબલ ઇન્સર્ટ થઈ જશે. આપણે આટલા બોક્સ અને રો સિલેક્ટ કરીએ, ક્લિક કરીએ, ટેબલ એપ્લાય થઈ ગયું. ટેબલ અહીંથી નાનું મોટું કરી શકો છો. ટેબલની બહાર અહીંયા ડબલ ક્લિક કરશો તો ટેબલની બહાર કર્સર આવી જશે. હવે આપણે બીજી કોઈ રીતે ટેબલ ઇન્સર્ટ કરીએ. ટેબલ મેનુમાં સેકન્ડ ઓપ્શન છે ઇન્સર્ટ ટેબલ. આ ઓપ્શન પર ક્લિક કરવાથી એક ડાયલોગ બોક્સ ઓપન થાય છે. આ ડાયલોગ બોક્સમાં તમને નંબર ઓફ કોલમ્સ અને નંબર ઓફ રોઝ પૂછવામાં આવે છે. નંબર ઓફ કોલમ્સ આપણે રાખી દઈએ 10, નંબર ઓફ રો 6. ત્યાર પછી અહીંયા 3 ઓપ્શન દેખાય છે. ફિક્સ કોલમ વિથ, ઓટો ફિટ ટુ કન્ટેન્ટ્સ અને ઓટો ફિટ ટુ વિન્ડોઝ. સૌપ્રથમ પહેલું ઓપ્શન જે છે એમાં કોલમની વિથ ફિક્સ થઈ જશે. પણ કેવી રાખવી છે? ઓટો. તમે અહીંથી જાતે સેન્ટીમીટર પણ સેટ કરી શકો છો અથવા તો તમે એને ઓટો પણ સેટ કરી શકો છો. આપણે ઓટો રાખીએ અથવા તો આપણે 1.5 સેન્ટીમીટરનું રાખીએ અને ઓકે આપીએ. આ રીતે ટેબલ ઇન્સર્ટ થશે. કોલમની બહાર આપણે ઇન્સર્ટ કરી ડબલ ક્લિક કરીએ એટલે એક કર્સર ત્યાં મળી જશે. હવે આપણે બીજી કોઈ રીતે ટેબલ ઇન્સર્ટ કરીએ. ઇન્સર્ટ ટેબલમાં અહીંયા આપણે લખી દઈએ 10 કોલમ અને 6 રો, પણ ઓટો ફિટ ટુ કન્ટેન્ટ રાખીએ અને ઓકે આપીએ તો આ રીતે ટેબલ ઇન્સર્ટ થશે. ડબલ ક્લિક કરીએ અને બહાર કર્સર લાવી ફરી એક વખત આપણે ટેબલ ઇન્સર્ટ કરીએ. ઇન્સર્ટ ટેબલ 10 કોલમ અને 6 રો રાખી ઓટો ફિટ ટુ વિન્ડોઝ ઓપ્શન સિલેક્ટ કરીને આપણે ઓકે કરીએ તો આ રીતે વિન્ડોઝની વિથ પ્રમાણે આખું ટેબલ સેટ થઈ જશે. તો ઇન્સર્ટ ટેબલમાં 3 ઓપ્શન હતા. એ પેટા 3 ઓપ્શન જોઈ લીધા. હવે ડબલ ક્લિક કરીએ એટલે આપણને અહીંયા કર્સર મળી ગયું. એન્ટર કરીએ. ઇન્સર્ટ ટેબલમાં જઈએ. બોક્સ અને ઇન્સર્ટ ટેબલ આ બે ખતમ થયા પછી ડ્રો ટેબલ ત્રીજું ઓપ્શન, એના પર ક્લિક કરીએ એટલે આપણું કર્સર કંઈક આવી રીતે પેન્સિલ જેવું થઈ જાય છે. આપણે અહીંથી આમ એક ટેબલ દોરવા માટેનું એક બોક્સ બનાવીએ. તેમાં આપણે એક નક્કી કરીએ કે 1 કોલમ, 2, 3, 4 અને 5 કોલમ રાખીએ. 5 રો બનાવી કોલમ રાખીએ. પહેલી કોલમ, બીજું નામ, ત્રીજું મોબાઈલ નંબર, ચોથું ડેટ ઓફ બર્થ અને અહીંયા એડ્રેસ.
એડ્રેસમાં આપણે પાર્ટ કરીએ ગામનું નામ, કંટ્રોલ ઝેડ કરીએ, એ રીતે નથી કરવું, અહીંથી જ આપણે બનાવવું છે, અહીંથી જ ગામનું નામ, તાલુકો, જિલ્લો, રાજ્ય અને પિનકોડ. તો આ રીતે તમે ટેબલ ડ્રો કરી શકો છો. અહીંથી તમે બે ભાગ કરવા ઈચ્છો તો બે ભાગ કરી શકો, અહીંથી પણ બે ભાગ કરી શકો. તમારી ઈચ્છા મુજબના તમે ભાગ આમાં સેટ કરી શકો છો. રો ની અંદર પણ તમે અહીંથી આટલું બનાવી શકો છો. તો રો ની અંદર બે ભાગ બની ગયા. તો આવી રીતે તમે તમારી ઈચ્છા મુજબનું ટેબલ પણ ડ્રો કરી શકો છો. હવે આપણું કર્સર તો પેન્સિલ જેવું જ છે. ઇન્સર્ટ મેનુમાં જશો, ટેબલ પર ક્લિક કરશો અને ડ્રો ટેબલ અહીંયા સિલેક્ટેડ છે, એના પર ક્લિક કરશો તો નોર્મલ કર્સર આવી જશે. એક્ઝામ્પલ રૂપે આપણે ડ્રો ટેબલ છે, આવું કર્સર છે, એસ્કેપ કી પ્રેસ કરશો તો પણ નોર્મલ કર્સર થઈ જશે. ડબલ ક્લિક કરીએ જેને કારણે આપણું કર્સર બહાર આવે અને નવી કોઈ રીતે આપણે ટેબલ ઇન્સર્ટ કરી શકીએ. એન્ટર આપીને આપણે નવા પેજમાં જતા રહીએ. હવે ઇન્સર્ટ ટેબલ, ડ્રો ટેબલનું કામ પણ પૂરું થઈ ગયું. હવે એક્સેલ સ્પ્રેડશીટ, એના પર ક્લિક કરવાથી તમારી સામે એક એક્સેલનો ઓબ્જેક્ટ આવી જશે. આ ઓબ્જેક્ટને નાનો મોટો સેટ કરી શકો છો. આ ઓબ્જેક્ટમાં તમે કાંઈ બી લખ્યું તે બધું લખાણ લખી શકો છો, ફોર્મ્યુલા આપી શકો છો, પણ જેવું બહાર ક્લિક કરશો એટલે એ ટેબલ એપ્લાય થઈ જશે. આ ટેબલ એપ્લાય થઈ ગયું. તમે એને અહીંથી નાનું મોટું સિવાય બીજું કશું કરી શકશો નહીં, સુધારો થશે નહીં. પરંતુ આમાં હજુ ફેરફાર કરવો છે. ડબલ ક્લિક કરશું એટલે ફરી વખત એક્સેલ શીટ આવી જશે. અહીંયા લખી દઈશું યોગેશ, એન્ટર આપી બહાર નીકળીએ, બહાર ક્લિક કરીએ, ટેબલ એપ્લાય થઈ જશે. તો આવી રીતે એક્સેલ શીટ પણ તમે એપ્લાય કરી શકો. ડબલ ક્લિક કરવાથી કર્સર બહાર નવી જગ્યાએ મળશે અને ટેબલ ઇન્સર્ટમાં જઈને હવે આવી આપણે ક્વિક ટેબલ્સમાં પાંચમો રસ્તો. તો એમાં કેલેન્ડર, કેલેન્ડર 2, ત્યાર પછી કેલેન્ડર 3, આ કેલેન્ડર 4, ડબલ ટેબલ, મેટ્રિક્સ, ટેબ્યુલર લિસ્ટ અને સબ હેડ ને સબ હેડ 2. તો આ રીતે ઘણા બધા ટેબલ જોવા મળે છે. તમે આમાંથી કોઈ પણ ટેબલ ડાયરેક્ટ ઇન્સર્ટ કરી શકો અને ચેન્જીસ કરી શકો છો. દાખલા તરીકે મેં આ ટેબલને ક્લિક કર્યું, એ ટેબલ તમે ડાયરેક્ટ ઇન્સર્ટ કરી શકો છો. હવે આમાં તમારે ફેરફાર કરવો હોય તો તમે જાતે ફેરફાર કરી શકો છો. ડિસેમ્બર મંથ લખી દઈએ અને આમાં બીજું કઈ ફેરફાર કરો તો એ ફેરફાર તમે જાતે કરી ડાયરેક્ટ તૈયાર ટેબલનો ઉપયોગ કરી શકો છો. તો આને કહેવાય આપણે ક્વિક ટેબલ. આ ક્વિક ટેબલ છે. ડબલ ક્લિક કરી બહાર નીકળીએ. વર્ડની અંદર ઇન્સર્ટ મેનુમાં જઈને ટેબલ આ 5 પ્રકારે ઇન્સર્ટ થઈ શકે છે. મિત્રો, મારા વિડીયોને લાઈક જરૂર કરો અને ચેનલ સબસ્ક્રાઇબ ના કરીએ તો ચેનલ સબસ્ક્રાઇબ પણ કરો. થેન્ક્સ ફોર વોચિંગ. હું છું યોગેશ વ્યાસ ફ્રોમ કમ્પ્યુટર DigiClass. ગુડ બાય.